श्री ब्रह्मानंद विद्या मंदिर चापरडा ऑनलाइन एज्युकेशन में हूँ चेतन रामोलिया आपनु हार्दिक स्वागत करूँ छूँ। आज आपणे धोरण 10 विषय विज्ञान प्रकरण 10 प्रकाश परावर्तन अने वक्रीभवन नो टॉपिक आगळ जोवानो छे। तो नाना दर्पणमुखवाळा अंतर्गोळ अरीसा सामे वस्तुने नीचे दर्शावेल एटले अलग अलग स्थाने मूकवामां आवे तो मळता प्रतिबिंबना स्थान प्रकार अने परिमाणनुं किरणाकृति दोरी वर्णन करो। प्रश्न बराबर समझी ले। नानो दर्पणमुख एटले के एनी केंद्र लंबाई होय एना करता सहेज नानो दर्पणमुख लेवानो छे। अंतर्गोळ अरीસો छे अने वस्तुने अरीसानी सामे मूकवानी छे। तो આપણે ત્રણ વસ્તુ નોંધવાની છે। प्रतिबिंबનું स्थान, प्रतिबिंब ક્યાં પડે છે, વસ્તુનું સ્થાન તો આપણે અગાઉ કહી દઈશું કે અહીંયા છે, એને આધારે પ્રતિબિંબનું સ્થાન ક્યાં છે, પ્રતિબિંબ કેવા પ્રકારનું પડે છે, વાસ્તવિક અને ઉલટું છે કે આભાસી અને ચતું છે, અને એનું પરિમાણ એટલે કે વસ્તુની સાપેક્ષ પ્રતિબિંબનું પરિમાણ કેવું છે, નાનું છે, મોટું છે, વસ્તુ જેવડું છે કે વસ્તુથી ખૂબ જ મોટું એટલે કે વિવર્ધિત છે, આની આપણે ચર્ચા કરવાની છે। અને અહીં આપણે આ અલગ અલગ વસ્તુના 6 સ્થાન માટે કિરણાકૃતિ દોરેલી છે। સૌપ્રથમ વાત કરીએ વસ્તુનું સ્થાન અનંત અંતરે। મિત્રો તમે પહેલી આકૃતિમાં જોવો તો તમને વસ્તુ ક્યાંય દેખાતી નથી। આપણે વસ્તુ પરથી આ કિરણો લીધેલા છે, આ કિરણો વસ્તુ પરથી આવે છે અને અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તિત પામી અને મુખ્ય અક્ષ પરના જે બિંદુએ કેન્દ્રિત થાય છે એ એમનું મુખ્ય કેન્દ્ર છે। એટલે આ પ્રથમ આકૃતિ માટે આપણે કેવું તેમ કહી શકીએ કે પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર F પર આપણને ક્યાં પ્રતિબિંબ મળે છે તો કે બંને કિરણો જે આપાત કિરણો છે એ અરીસા પરથી પરાવર્તિત થઈને મુખ્ય અક્ષ પરના F બિંદુએ ભેગા થઈ જાય એટલે ત્યાં આપણને પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર F પર મળે છે। પ્રતિબિંબનો પ્રકાર કેવો છે, અંતર્ગોળ અરીસાની સામે જ્યારે વસ્તુ પ્રતિબિંબ હોય ત્યારે હંમેશા વાસ્તવિક અને ઉલટું મળે। આ વસ્તુ યાદ રાખજો। અહીં આપણે વસ્તુને અરીસાની સામે મૂકેલી છે, પ્રતિબિંબે આપણને અરીસા અંતર્ગોળ અરીસાની સામે મળે છે એટલે પ્રતિબિંબ છે વાસ્તવિક અને ઉલટું। અને પ્રતિબિંબનું પરિમાણ તો અહીંયા મિત્રો જોઈ શકો છો પ્રતિબિંબનું પરિમાણ બિંદુવત છે, અત્યંત નાનું છે, બિંદુવત પરિમાણ મળે છે। આ થઈ આકૃતિ 1 ની વાત। હવે આપણે આકૃતિ 2 જોઈએ। વસ્તુનું સ્થાન વક્રતા કેન્દ્ર C થી દૂર। હવે વસ્તુ અનંત અંતરે હતી ત્યાંથી આપણે થોડીક નજીક લઈ આવ્યા એટલે કે કઈ બાજુ નજીક લઈ આવ્યા તો કે વક્રતા કેન્દ્ર C થી બાજુમાં આપણે વસ્તુ મૂકી। વસ્તુને આપણે આવી રીતે મૂકેલી છે, આ એનો A ભાગ છે, આ B છે એટલે AB નામની વસ્તુ છે અને આપણે મુખ્ય આપણે વક્રતા કેન્દ્ર C થી દૂર મૂકેલી છે એટલે વક્રતા કેન્દ્ર C થી દૂર આપણે વસ્તુને મૂકી। તો એમાંથી આપણે બે કિરણો પસાર કર્યા, એક વક્રતા કેન્દ્ર C માંથી પસાર થતું, તો વક્રતા કેન્દ્ર C માંથી કિરણ જે પસાર થાય એ ક્યાંય પરાવર્તિત થતું નથી પરંતુ તે જ માર્ગે તે જ પથ પર પાછું ફરે છે અને એક મુખ્ય અક્ષને સમાંતર કિરણ પસાર કર્યું। તો મુખ્ય અક્ષને સમાંતર કિરણ પસાર કર્યું એ અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તિત પામી આ રીતે મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે। આપણે આગળ જોયું હતું કે જો મુખ્ય અક્ષને સમાંતર કોઈ કિરણ પસાર કરવામાં આવે તો એ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે, વક્રતા કેન્દ્રમાંથી પસાર કિરણ કરવામાં આવે તો એ તે જ માર્ગે પાછું ફરે છે અને મુખ્ય કેન્દ્ર F માંથી જો પસાર કરીએ તો એ મુખ્ય અક્ષને સમાંતર પસાર થાય। આ ત્રણ વસ્તુ આપણે આ દરેક કિરણાકૃતિ માટે યાદ રાખવાની છે। પ્રતિબિંબનું સ્થાન F અને C ની વચ્ચે એટલે કે મુખ્ય કેન્દ્ર F અને વક્રતા કેન્દ્ર C ની વચ્ચે આપણું પ્રતિબિંબ મળે છે। પ્રતિબિંબ છે એ આપણે વસ્તુ AB લીધેલી છે પણ એનું પ્રતિબિંબ છે એ B' A' એટલે કે ઉલટું મળે છે અને અરીસાની સામે છે એટલે વાસ્તવિક છે અને અહીં આપણે જોઈ શકાય છે કે વસ્તુ કરતાં પ્રતિબિંબ તેમનું નાનું છે એટલે પ્રતિબિંબનું સ્થાન મુખ્ય કેન્દ્ર F અને વક્રતા કેન્દ્ર C ની વચ્ચે। પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું। વાસ્તવિક પ્રતિબિંબ મળે છે, વસ્તુ AB લીધેલી હતી, પ્રતિબિંબ B' A' મળે છે એટલે ઉલટું મળે છે। પ્રતિબિંબનું પરિમાણ કેવું છે તો કે વસ્તુ કરતાં નાનું। અહીં આપણે જોઈ શકીએ છીએ વસ્તુ AB છે એના કરતાં પ્રતિબિંબ છે નાનું છે। આપણે કિરણાકૃતિ 3 ની વાત કરીએ। હવે આપણે વસ્તુનું સ્થાન વક્રતા કેન્દ્ર C પર લઈએ। તમે અહીંયા આપણે 3 આકૃતિ જુઓ ત્યાં સુધી તમને ખબર પડી જાય કે વસ્તુને આપણે ક્રમશઃ
અનંત અંતરથી આપણે નજીક લાવીએ છીએ. અહીંયા અનંત અંતરે હતું, અહીંયા C થી દૂર મૂક્યું અને અહીંયા આપણે વક્રતા કેન્દ્ર C ઉપર મૂકશું. તો અહીંયા આપણે બે કિરણો દોરીએ. એક છે એમાંથી સીધું આપણે અંતર્ગોળ અરીસા પર મુખ્ય અક્ષને સમાંતર પસાર કર્યું, તો એ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે. બીજું કિરણ છે આપણે મુખ્ય કેન્દ્ર F માંથી પસાર કર્યું, તો એ મુખ્ય અક્ષને સમાંતર પસાર થાય છે. આ બંને કિરણો જ્યાં ભેગા થાય, બંને કિરણો જ્યાં છેદે, ગણિતની ભાષામાં કેવું હોય તો ત્યાં આપણને વસ્તુનું પ્રતિબિંબ મળે છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે એ બી વસ્તુ છે, એ વસ્તુ છે અને B ડેશ A ડેશ છે પ્રતિબિંબ છે. એટલે વસ્તુ જેવડું જ પ્રતિબિંબ મળે છે, પણ ફેર એટલો છે કે પ્રતિબિંબ છે એ ઉલટું છે અને અરીસાની સામે પ્રતિબિંબ છે એટલે કે વાસ્તવિક છે. તો આના આપણે પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે છે તો કે જ્યારે વસ્તુને વક્રતા કેન્દ્ર C પર મૂકવામાં આવે ત્યારે પ્રતિબિંબનું સ્થાન એ વક્રતા કેન્દ્ર C પર મળે છે. પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું, પ્રતિબિંબનું પરિમાણ વસ્તુ જેટલું. આ વસ્તુ આપણે યાદ રાખવી કે વસ્તુનું પ્રતિબિંબ વસ્તુ જેવડું ક્યારે મળે, એમ ખાલી જગ્યામાં પૂછાય, MCQ માં પૂછાય કે ખાલી જગ્યામાં પૂછાય તો આપણે લખી શકીએ કે જ્યારે વસ્તુને વક્રતા કેન્દ્ર C ઉપર મૂકવામાં આવે છે ત્યારે વસ્તુનું પ્રતિબિંબ વસ્તુ જેવડું જ મળે છે અને વક્રતા કેન્દ્ર C ઉપર વસ્તુને મૂકો ત્યારે પ્રતિબિંબ વક્રતા કેન્દ્ર C ઉપર મળે છે. હવે આપણે ચોથી કિરણાકૃતિની વાત કરીએ તો વસ્તુનું સ્થાન C અને F ની વચ્ચે, C એટલે વક્રતા કેન્દ્ર અને F એટલે મુખ્ય કેન્દ્ર, એમની વચ્ચે વસ્તુને મૂકી ત્યારે વસ્તુ પરથી આપણે બે કિરણો પસાર કરીએ. એક તો કે મુખ્ય અક્ષને સમાંતર, તો એ સમાંતર પસાર કરેલું કિરણ છે એ અરીસા અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તિત પામી મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થયું અને એક વક્રતા કેન્દ્ર C માંથી પસાર થતું કિરણ દર્શાવ્યું, તો એ છે એ તે જ માર્ગે પાછું ફરે છે. આ બંને કિરણો જ્યાં ભેગા થાય ત્યાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. વસ્તુ એ બી આપેલી છે, વસ્તુનું પ્રતિબિંબ B ડેશ A ડેશ એટલે વાસ્તવિક અને ઉલટું, અરીસાની સામે છે એટલે વાસ્તવિક અને B ડેશ A ડેશ છે એટલે ઉલટું. આ બંને કિરણો જ્યાં અરીસા ઉપરથી પરાવર્તિત પામે છે, વક્રતા કેન્દ્ર C માંથી પસાર થતું કિરણ જ્યાંથી પરાવર્તિત પામે છે એને આપણે E બિંદુ કીધું છે. મુખ્ય અક્ષને સમાંતર કિરણ અંતર્ગોળ અરીસા પરથી જ્યાંથી પરાવર્તિત પામે છે એને આપણે D કીધું છે. એટલે આ રીતે આ બંને કિરણો અહીંયા ભેગા થાય છે, ત્યાં B ડેશ A ડેશ પ્રતિબિંબ રચાય છે. તો પ્રતિબિંબનું સ્થાન C થી દૂર આપણે જેમ જેમ વસ્તુ અનંત અંતરે હોય તેમ અનંત અંતરેથી જેમ જેમ વસ્તુને દૂર નજીક લાવતા જઈએ એમ એમ પ્રતિબિંબ છે એ અરીસાથી દૂર રચાતું જાય છે. એટલે અહીંયા વસ્તુનું પ્રતિબિંબ, તો હવે પ્રતિબિંબ છે એ દૂર રચાશે એટલે કે પ્રતિબિંબનું સ્થાન વક્રતા કેન્દ્ર C થી દૂર, પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું અને પ્રતિબિંબનું પરિમાણ વસ્તુ કરતાં મોટું એટલે વિવર્ધિત. એટલે વસ્તુ એ બી અહીંયા આપણે છે નાની જોઈ શકાય છે, B ડેશ A ડેશ છે એ વસ્તુનું પ્રતિબિંબ છે એ વસ્તુ કરતાં મોટું વિવર્ધિત જોઈ શકાય છે. હવે આપણે વાત કરીએ વસ્તુનું સ્થાન મુખ્ય કેન્દ્ર F પર. તો મુખ્ય કેન્દ્ર F પર આપણે AB નામની વસ્તુ મૂકેલી છે. AB નામની વસ્તુ મૂકેલી છે, એની ઉપરથી આપણે બે કિરણો પસાર કર્યા છે. એક છે એ મુખ્ય અક્ષને સમાંતર, તો એ અરીસા પરથી પરાવર્તિત પામી અને મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે. એક વક્રતા કેન્દ્ર C માંથી પસાર થતું કિરણ દર્શાવેલું છે, એ તે જ માર્ગે પાછું ફરે છે. પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ બંને કિરણો ક્યાંય છેદતા નથી, ભેગા થતા નથી. એનો અર્થ એવો થાય કે વસ્તુનું પ્રતિબિંબ છે અનંત અંતરે રચાય છે. જ્યારે બે કિરણો ભેગા ન થતા હોય ત્યારે વસ્તુનું પ્રતિબિંબ અનંત અંતરે રચાય છે. મિત્રો આપણે કિરણાકૃતિ 1 અને કિરણાકૃતિ 5 જુઓ તો અહીંયા આપણે વસ્તુને અનંત અંતરે મૂકીએ તો એમનું પ્રતિબિંબ F બિંદુ આગળ મળતું બિંદુવત, અહીંયા આપણે વસ્તુને મુખ્ય કેન્દ્ર F પર મૂકશું તો વસ્તુનું પ્રતિબિંબ છે એ આપણને અનંત અંતરે મળશે. હવે 1 થી 5 કિરણાકૃતિ છે, એમાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની અંતર્ગોળ અરીસાની સામે જ મળે છે. એટલે આ 5 પ્રતિબિંબ 1 2 3 4 ને 5 5 પ્રતિબિંબ છે વાસ્તવિક અને ઉલટા મળતા હતા. હવે આપણે છઠ્ઠી કિરણાકૃતિની વાત કરીએ તો વસ્તુનું સ્થાન P અને F ની વચ્ચે, એટલે કે આપણે વસ્તુને
હજી વધારે નજીક લાવીએ, P અને F ની વચ્ચે ધ્રુવ P અને મુખ્ય કેન્દ્ર F ની વચ્ચે વસ્તુને આપણે મૂકીએ તો એમાંથી જે કિરણો પસાર થાય છે, એક આપણે કિરણ છે આ રીતે પસાર કરીએ છીએ મુખ્ય અક્ષને સમાંતર, તો એ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થાય છે. બીજું વક્રતા કેન્દ્ર C માંથી પસાર કરેલું કિરણ છે એ તે જ માર્ગે પાછું ફરે છે. એ બંને કિરણોને આપણે પસાર કરીએ તો પસાર કરતા બંને કિરણો પાછા ફરે છે ત્યારે ક્યાંય ભેગા થતા નથી, છેદતા નથી. તો આપણે એને પાછળની તરફ લંબાવ્યા તો એ છે એ એક બિંદુએ અરીસાની પાછળ એક બિંદુએ છેદે છે, ભેગા થાય છે. એક આપણે આ કિરણ જે ધ્રુવમાંથી જે પસાર થયું એ કિરણને પણ પાછળ તરફ લંબાવ્યું તો અહીંયા ભેગું થાય છે, તો ત્યાં વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. એનો અર્થ એવો થાય કે કિરણાકૃતિ 6 માં અરીસાથી પાછળની તરફ આપણને વસ્તુનું પ્રતિબિંબ મળે છે. અને એક પ્રતિબિંબ બાકીની 5 આકૃતિઓમાં ઉલટું પ્રતિબિંબ મળતું હતું. અહીંયા પ્રતિબિંબ કેવું મળે છે? ચતું મળે છે. અને અરીસાની પાછળની ભાગમાં છે અહીંયા આપણે આ જે કિરણો છે લંબાવીને આ પ્રતિબિંબ રચ્યું છે, એટલે પ્રતિબિંબ આભાસી છે અને ચતું છે. પ્રતિબિંબનું સ્થાન અરીસાની પાછળ. આ બધે 5 પ્રતિબિંબ અરીસાની આગળ હતા, સામે હતા. છઠ્ઠું છે એ અરીસાની પાછળ પ્રતિબિંબ મળે છે. પ્રતિબિંબનો પ્રકાર આભાસી અને ચતુ પ્રતિબિંબ છે. અને વસ્તુનું પરિમાણ વસ્તુ કરતાં વિવર્તિત, એટલે વસ્તુ કરતાં ઘણું મોટું, એટલે કે એનું કદ પરિમાણ છે ઘણું મોટું મળે છે, એટલે વસ્તુ કરતાં વિવર્ધિત મળે છે. અંતર્ગોળ અરીસાના ઉપયોગો. અંતર્ગોળ અરીસાના ઉપયોગો નીચે મુજબ છે. પહેલું, ટોર્ચ, સર્ચલાઇટ, વાહનોની હેડલાઇટ વગેરેમાં પરાવર્તક તરીકે, એટલે કે લેમ્પ છે, લેમ્પની આજુબાજુ એવા પ્રકારે અંતર્ગોળ અરીસો રાખવામાં આવે છે કે જેથી પ્રકાશ છે એ વધારે ફેલાય. કારણ કે લેમ્પ એક વસ્તુ તરીકે વર્તે છે. લેમ્પ ઉપરથી પરાવર્તિત થતા કિરણો અને પ્રતિબિંબ દૂર પાડે, એટલે કે પ્રતિબિંબ મોટું મળે. આ રીતે ટોર્ચ, સર્ચલાઇટ અને વાહનોની હેડલાઇટમાં પ્રકાશના ફેલાવા માટે પરાવર્તક તરીકે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. બીજું, દાઢી અને મેકઅપ કરતી વખતે અરીસામાં ચહેરાનું મોટું પ્રતિબિંબ જોવા માટે. દાઢી કરતા હોય કે મેકઅપ કરતા હોય ત્યારે અરીસામાં આપણો ચહેરો જે છે એના કરતાં પણ વધારે મોટું પ્રતિબિંબ, એટલે કે સ્પષ્ટ જોવા માટે પણ અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. દાંતના ડોક્ટરો દર્દીઓના દાંતનું મોટું પ્રતિબિંબ જોવા માટે, કોઈ દાઢમાં સડો હોય, દાંતમાં કે દાઢમાં રૂટ કેનાલ કરવાની હોય ત્યારે ડોક્ટરો દાંતની સ્થિતિ કેવી છે, શું અંદર કરી શકાય એમ છે, એનું મોટું પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. અંતર્ગોળ અરીસા વડે દાંતનું મોટું પ્રતિબિંબ જોઈ શકાય છે. ચોથું છે સૂર્યકુકર અને સૌર ભઠ્ઠીમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરી ગરમી મેળવવા. આપણે સૂર્યકુકરને એની રચના જોઈ છે, એમાં ઉપરની તરફ જે છે અંતર્ગોળ અરીસો હોય છે. એના વડે જે સૂર્યપ્રકાશના કિરણોની ઉપર આપાત થાય તો પરાવર્તિત થઈ અને બધા કિરણો જે છે એ કેન્દ્રિત કરી અને એક જગ્યાએ કેન્દ્રિત થાય તો એનાથી વધારે ગરમી, એટલે કે ઉષ્મા મળી શકે. આવી રીતે સૌર ભઠ્ઠીમાં પણ જ્યાં વધારે ઉષ્માની જરૂર પડે છે ત્યાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પાંચમું, ડૉક્ટરના હેડ મિરર તરીકે, એટલે ડૉક્ટરોએ માથા ઉપર જે અરીસા જેવી રચના લગાવેલી હોય છે અને ડૉક્ટરનું હેડ મિરર કહેવામાં આવે છે. દર્દીની આંખો, કાન, નાક અને ગળાના ભાગો જોવા માટે. મોટાભાગે ENT સર્જન છે, કાનના, આંખ, ગળાના સર્જન છે, એ હેડ મિરર તરીકે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. છઠ્ઠું છે રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ, એટલે કે દૂરબીનમાં મોટા અંતર્ગોળ અરીસા વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે. એટલે ટેલિસ્કોપ છે જેમાં દૂરની વસ્તુઓ જોવી છે અને વસ્તુનું પ્રતિબિંબ છે એ સ્પષ્ટ જોવું છે. વસ્તુ ઘણી દૂર છે પણ વસ્તુનું પ્રતિબિંબ સ્પષ્ટ જોવું છે તો મોટા અંતર્ગોળ અરીસા વાપરી સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે એનો ઉપયોગ થાય છે. આપણે મિત્રો આગળની જે 6 આકૃતિ જોઈ એમાં પહેલું આપણે જોયું હતું કે વસ્તુ જો અનંત અંતરે હોય તો વસ્તુનું પ્રતિબિંબ મુખ્ય કેન્દ્ર F પર પડે. પ્રતિબિંબ છે બિંદુવત હોય છે, વાસ્તવિક અને ઉલટું હોય છે, પણ
સ્પષ્ટ પ્રતિબિંબ હોય છે. એટલા માટે વસ્તુ જો દૂર હોય એટલે કે દૂરબીન છે એ દૂરની ટેલિસ્કોપ છે એ દૂરની વસ્તુ જોવા માટે વપરાય છે. તો એમાં મોટા અંતર્ગોળ અરીસાએ વાપરી અને સ્પષ્ટ પ્રતિબિંબ જોવા માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે.